નમસ્કાર મિત્રો, ધોરણ 12 વિષય બીએ ને પ્રકરણ 6 ચાલે છે ડોરવની. તો ડોરવનીના મિત્રો ચાર તત્વો છે. આ કાયમ રિપીટ કરા, બરાબર. એક નિરીક્ષણ હશે, બીજું અભિપ્રેરણ, ત્રીજું નેતૃત્વ અને ચોથું માહિતી સંચાર. એમાં નિરીક્ષણ કમ્પ્લીટ થઈ ગયેલું છે. આજે બીજું જોવાનું છે અભિપ્રેરણ. એનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવવા આ રીતે પૂછાતું હોય છે. તો પહેલા આપણે અર્થની ચર્ચા કરી લઈએ કે અભિપ્રેરણનો અર્થ આપો. તો મિત્રો એની વ્યાખ્યા જોવાની છે. તેમાં કહે છે કે સામાન્ય અર્થમાં કર્મચારીઓમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાડવી. કર્મચારીઓ વધુમાં વધુ સારી રીતે કાર્ય કરી શકે તે માટે એમનામાં પ્રેરણા જગાડવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવી. બે વસ્તુ યાર, પ્રેરણા જગાડવાની છે અને કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરવાની છે. એટલે સામાન્ય અર્થમાં કર્મચારીઓમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાડવી અને મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવવી. એટલે શું કહેવાય? અભિપ્રેરણ. ચલો બીજું કહે છે જુસિયસના પ્રમાણે કે જુસિયસના પ્રમાણે કોને કહેવામાં આવે છે અભિપ્રેરણ. તો એમાં મિત્રો કહે છે કે ઈચ્છિત કાર્યને પાર પાડવા કે ભાઈ જે નક્કી કરેલું છે કાર્યને પાર પાડવા માટે કાં તો પોતાને કાં તો બીજાને, એટલે કે પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. ટૂંકમાં પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. એટલે ઈચ્છિત કાર્યને પાર પાડવા માટે કાં તો પોતાને કાં તો બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. તો છેલ્લી વાક્યના જુસિયસના પ્રમાણે ઈચ્છિત કાર્યને પાર પાડવા માટે પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. અને મોર્ગનના જણાવ્યા પ્રમાણે, તો મોર્ગનના પ્રમાણે અભિપ્રેરણ કોને કહેવાય છે? યાદ રાખજો, મોર્ગનના હિસાબે પૂછે તો મોર્ગનના હિસાબે લખાવી જોઈએ અને જુસિયસના પ્રમાણે પૂછાય તો એને હિસાબે લખાવી જોઈએ. તો અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે, બરાબર. મનની એક એવી સ્થિતિ છે કે જેમાં કર્મચારીઓને લક્ષ્ય તરફ દોરી જાય છે. બોલો કોના પ્રમાણે કહેવા માંગે છે? મોર્ગનના પ્રમાણે. તો અભિપ્રેરણ એક મનની એવી સ્થિતિ છે કે જે કર્મચારીઓને એમના લક્ષ્ય તરફ શું થતી હોય છે? દોરી જાય છે, લક્ષ્ય તરફ લઈ જતી હોય છે. વાક્યના અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે કે જેમાં કર્મચારીઓને લક્ષ્ય તરફ દોરી જાય છે. આમ અભિપ્રેરણ એ કર્મચારીઓને પ્રોત્સાહન આપીને અપેક્ષિત ધ્યેય પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે. લખો એટલે લખી શકો છો. નહીં તો આ ત્રણ વ્યાખ્યા ઇનફ છે. ત્રણમાં પણ આ બે વ્યાખ્યા રહી તો પણ ચાલશે. તો ફટાફટ એકવાર છેલ્લે વાક્યને રિપીટ કરી દઈએ. સામાન્ય અર્થમાં કર્મચારીઓને વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાડવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવવી એટલે અભિપ્રેરણ. બીજું જુસિયસના પ્રમાણે ઈચ્છિત કાર્યને પાર પાડવા માટે કાં તો પોતાને કાં તો બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. અને ત્રીજું મોર્ગનના જણાવ્યા પ્રમાણે અભિપ્રેરણ મનની એવી સ્થિતિ છે કે જેમાં કર્મચારીઓને તેમના લક્ષ્ય તરફ દોરી જાય છે. આ આપનો અર્થ અહીંયા અભિપ્રેરણનો અર્થ કમ્પ્લીટ થયો. અભિપ્રેરણના લક્ષણો થોડા સમયમાં જોઈશું. જય શ્રી કૃષ્ણ.